અર્લી ઇન્ટરવેન્શન એટલે વહેલું એક્શન લેવાના શું ફાયદા છે અને શું નુકસાન છે એ વિશે એમને માહિતી આપી શકું. આ એક 4 પાયામાંથી સૌથી અગત્યનો પાયો છે અર્લી ઇન્ટરવેન્શન. અને એટલે ખાલી અર્લી ઇન્ટરવેન્શન નથી, પણ જો આપણા બાળકને જન્મથી બહેરાશ હોય અને આપણે એ બાળકને સામાન્ય બાળકની જેમ નોર્મલ સ્કૂલે મોકલવા હોય તો અર્લી ઇન્ટરવેન્શનની સાથે સાથે જો વહેલું કરીશું તો એ ઈઝી થઈ જશે આપણા માટે, એ માઇલસ્ટોન અચીવ કરવા, બીજા બાળકોની જેમ ભાષા ડેવલપ કરવા માટે એ એફર્ટલેસ હશે. એટલે કે તમારે ઓછી મહેનતથી સારા રિઝલ્ટ આપી શકીશું આપણે આ જ બાળકને. અને એટલે એવરલાસ્ટિંગ બી થાય, એટલે કે જો તમે આ એક્શન વહેલામાં વહેલી લીધી તો આનો ફાયદો બાળકને આખી જિંદગી રહેશે. અને જો આ વસ્તુ આપણે ચૂકી ગયા તો એનો અહેસાસ બી તમને આખી જિંદગી રહેશે. આ એટલે ઇમરજન્સી બી થાય. હિયરિંગ લોસ અને ઇમરજન્સી એ તો કેવી રીતે હોઈ શકે? આપણે સમજ્યા છે કે આપણા ઘરમાં કોઈ બી વ્યક્તિ બીમાર થાય તો આપણે એ વ્યક્તિને પૂરેપૂરું ધ્યાન આપીએ છીએ, એની તાત્કાલિકમાં સારવાર કરાવીએ છીએ. અને જો એ બીમારી ગંભીર હોય તો અવશ્યપણે આપણે એને તાત્કાલિક રૂપે હોસ્પિટલ લઈ જઈએ છીએ. પણ બહેરાશ થોડી ઇમરજન્સી છે એ માનવું થોડું આપણા માટે અઘરું છે. પણ નાના બાળકોની બહેરાશ એ ખરેખર ઇમરજન્સી છે. અને એ ઇમરજન્સી કેમ છે એ વિશે આજે આપણે થોડું જાણીએ. આ માહિતી કે બાળક માટે બહેરાશ ઇમરજન્સી છે એના માટે અમુક મુદ્દા સમજવા જેવા છે. પહેલો મુદ્દો છે કે બાળક જન્મ્યા પછી સાંભળતો નથી, પણ બાળક ઓલરેડી માતાના ગર્ભમાં હોય, માતાના પેટમાં હોય ને માતાને 5 મહિનાની પ્રેગ્નન્સી હોય ત્યારથી આ બાળક સાંભળી રહ્યો છે. એને બાળક માતાના ધડકન, આજુબાજુના વાતાવરણ ને વ્યક્તિના અવાજ બી સંભળાય છે. અને જ્યારે જન્મે ત્યારે ઓલરેડી એ 4 મહિનાથી અંદર સાંભળતું હોય છે. એટલે એક મોટો મુદ્દો છે. આ સાથે આપણે હવે બીજો મુદ્દો જે સમજવા લાયક છે, બહેરાશ એ કેમ ઇમરજન્સી છે એના માટે, એ મુદ્દો છે કે આ સાંભળવું એ ખાલી કાનનું કામ નથી. કાન તો એક દ્વાર છે જેનાથી આ અવાજ મગજ સુધી, બ્રેન સુધી પહોંચે છે. અને એ બ્રેન છે જે આ અવાજને સમજવાની અને એને ઇન્ટરપ્રેટ કરવાની શક્તિ ધરાવે છે. એટલે કે બ્રેન એ સાંભળવા માટેનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પાસું છે. અને જે બાળકોને જન્મથી બહેરાશ હોય એને બ્રેનનો એક અમુક ભાગ જેનું ખાસ કામ છે સાંભળવું, એના ડેવલપમેન્ટ માટે એ અવાજ એ ખૂબ જ જરૂરી છે. અને એ બ્રેન એ આ અવાજ ના મળવાથી ખૂબ જ જલ્દીથી એ ભાગને લૂઝ કરવા માંડે છે. એટલે હવે આપણે આગળ જાણીશું કે કેવી રીતે બ્રેન આ અવાજને સાંભળીને ડેવલપ થાય છે. તો આપણે જાણીએ કે બધા જ નવજાત શિશુ જે જન્મે છે એ બધા જ બાળકોને 10,000 કરોડ બ્રેન સેલ્સ છે. અને આ બધા બ્રેન સેલ્સ શરૂઆતમાં જન્મ વખતે એક બ્લેન્ક પેપર, કોરા કાગળ જેવા હોય છે. આ બ્રેન સેલ્સ ને ડેવલપ કરવા માટે એમાં ઇન્ફોર્મેશન આપવી પડે, બહારથી એને એવી માહિતી આપવી પડે જે માહિતીથી આ બધા બ્રેન સેલ્સ એક્ટિવેટ થાય અને એકબીજા સાથે કનેક્ટેડ થાય. આ કનેક્શન જે સિગ્નલ્સ બ્રેન એકબીજાને આપે છે, બ્રેન સેલ્સ એ સિગ્નલ્સ ને કનેક્શન્સ જ બ્રેનનું ડેવલપમેન્ટ કરે છે. અને આ એક બાળકના આગળની જિંદગી માટેનું ફાઉન્ડેશન ક્રિએટ કરે છે. જેટલા સ્ટ્રોંગ કનેક્શન્સ એટલું સ્ટ્રોંગ એ બ્રેનનું ડેવલપમેન્ટ. અને આ કનેક્શન્સ કેવી રીતે ડેવલપ થાય? તો એના માટે ભગવાને આપણને 5 ઇન્દ્રિયો આપી છે. આપણે જે બી માહિતી બ્રેનમાં પહોંચાડીએ આ 5 ઇન્દ્રિયો થકી જ બ્રેનમાં પહોંચે છે. જેમ કે ધ્વનિ, દ્રષ્ટિ, સ્મેલ, ટેસ્ટ અને સેન્સીસ. તો આ 5 વસ્તુ બ્રેનમાં જુદા જુદા ભાગમાં પહોંચે છે એક માહિતી તરીકે. એ બ્રેન જે એકદમ બ્લેન્ક પેપર તરીકે છે એ આ માહિતીને સમજીને ધીરે ધીરે એને ડેવલપ કરે છે. અને આ જ બ્રેન જે આ માહિતીને ડેવલપ કરતું જાય એમ એમાં નવી નવી શક્તિઓ વિકસાવતું જાય છે. જેમ કે સમજ શક્તિ, વિચાર શક્તિ, મેમરી છે, બિહેવિયર એટલે વ્યવહાર શક્તિ અને ભાષા.
આ બધું જ ડેવલપ કરવા માટે આ 5 ઇન્દ્રિયોનું ઇનપુટ એ બ્રેન માટે ખૂબ જ જરૂરી છે. અને આમાં કાનથી જતું ધ્વનિનું ઇનપુટ એ બહુ જ મોટો રોલ પ્લે કરે છે. એટલે આપણે આ બ્રેન, આપણે જો આપણી નોર્મલ એક એક્ઝામ્પલ આપું કે જો કોઈ છોડ હોય તો એના રૂટ્સ કેટલા સ્ટ્રોંગ છે એ ડિસાઈડ કરશે કે ઝાડ કેટલું મોટું થશે અને એમાં કેવા પ્રકારના ફળ અને પાંદડા આવશે. એ રીતે બ્રેન માટે આ કનેક્શન્સ, એકબીજા સેલ્સ સાથેના કનેક્શન્સ એ એના રૂટ છે. અને આ 5 ઇન્દ્રિયોથી મળતું નોલેજ, ઇન્ફોર્મેશન એ એના માટે ખાતર જેવું છે, ફર્ટિલાઇઝર જેવું છે. એટલે જેટલું ખાતર નાની ઉંમરે આપણે આ છોડને આપીશું એ છોડ એટલું મજબૂત અને મોટું અને સારા ફળ આપશે. તો કન્ટિન્યુઅસ આપણે અવાજ સાંભળતા રહીએ બાળકને તો એ રીતે એનું ડેવલપમેન્ટ થશે. પણ આપણે સમજીએ કે અવાજ જ્યારે કાનથી સાંભળે છે તો એ ખાલી અવાજ છે બાળક માટે. એ વસ્તુ હજુ એના માટે સમજણ ડેવલપ નથી કરી શકતું. કાનનું કામ છે કોઈ બી અવાજને એના અપ્રોપ્રિએટ સેન્સેશનથી એને સમજી, અવાજ આવે એટલું એને ખ્યાલ આવે. પણ આ અવાજને આગળ બ્રેનમાં મોકલવું અને બ્રેનમાં એને કન્ટિન્યુઅસ જ્યારે બ્રેનમાં એ અવાજ પહોંચે તો એમાંથી એ બ્રેનની સમજણ ડેવલપ થાય છે કે આ અવાજનો મતલબ શું છે. અને એક અવાજની સાથે સાથે જ્યારે બીજી ઇન્દ્રિયોના બી ઇનપુટ એમાં મળે તો એ બાળક સમજી શકે છે કે આ અવાજનો મતલબ શું છે. આ અવાજ એટલે માં અવાજ સાંભળીને એને ખબર પડે છે કે આ સામે રહેલી વ્યક્તિ જે મારું કેર કરે છે એને માં કહેવાય છે. એનાથી એના ઇમોશન્સ, બિહેવિયર, એનું બધી જ સમજણ, લોજિક, મેમરી, બધી જ વસ્તુ માટે ડેવલપમેન્ટમાં આ ઇનપુટ ખૂબ જ જરૂરી છે. અને આ ઇનપુટ બીજા ઇનપુટ સાથે ભેગા મળીને બાળકની મેમરી ડેવલપ કરે છે, વિચાર શક્તિ ડેવલપ કરે છે, સમજ શક્તિ ડેવલપ કરે છે, એના ઇમોશન્સ ને સમજે છે. કારણ કે એ અવાજથી જાણી શકે છે કે અત્યારે મારા મમ્મી ખુશ છે, દુખી છે, શું કહેવા માંગે છે, અને ભાષા સમજી શકે છે. એટલે બાળક જન્મ્યો એના 4 મહિના પહેલાથી અવાજ તો સાંભળતો હતો, પણ એને આશરે 1.5 વર્ષ લાગે છે એ વસ્તુને સાંભળવામાંથી સમજતું થવા માટે. અને જ્યારે સમજતું થાય પછી આ જે મગજ છે એ બીજા એરિયાને ડેવલપ કરે છે જ્યાંથી સેન્સેશન્સ જાય છે આપણા જીભ અને સ્વરપેટીમાં, જ્યાંથી બાળક ધીરે ધીરે આ ભાષાને એક રૂપ આપી શકે છે, બોલવાનું રૂપ આપી શકે છે. એટલે આ બીજો અગત્યનો મુદ્દો જે આપણે સમજ્યા કે બાળક જન્મ પહેલા સાંભળે છે, બાળક સાંભળ્યા આપણે ખાલી કાનથી નથી સાંભળતો, પણ એમાં બ્રેનનો બહુ જ અગત્યનો ફાળો છે. અને ત્રીજું કે બાળક સાંભળીને તરત સમજતો નથી થતો, એને સાંભળીને સમજતો થઈને બોલવા માટે આશરે 1.5 વર્ષ લાગે છે. આ બધી જ પ્રક્રિયા બાળક અને આના સિવાયનું તમામ બ્રેનનું ડેવલપમેન્ટ બાળકનું પહેલા 3 વર્ષમાં 90% સંપૂર્ણ થઈ જાય છે. એટલે જો આ બાળક પહેલા 3 વર્ષમાં આ જો બસ ચૂકી જાય તો એના ડેવલપમેન્ટમાં એ ખાસો પાછળ રહી જાય છે. અને આપણું બાળક જો સાંભળતું નથી તો એ 3 વર્ષની ઉંમર ક્રોસ કરે એના પહેલા આપણી ફરજ છે, અમારી ડોક્ટર તરીકે, અમારા હિયરિંગ હેલ્થ પ્રોફેશનલ્સ તરીકે અને તમારી એઝ અ પેરેન્ટ, કે આ બાળકને આપણે વહેલામાં વહેલા આ ડેવલપમેન્ટ ચૂકવવા ના દઈએ. એટલા માટે આને આપણે ઇમરજન્સી કહી છે. જો બાળક 2 થી 2.5 વર્ષે સાંભળતો થશે તો ક્યારે એનું બ્રેન ડેવલપ થશે સમજવા માટે, ક્યારે એની ભાષા ડેવલપ થશે અને ક્યારે બોલતું થશે. અને એટલા માટે જ આપણે વહેલામાં વહેલું એક્શન લેવાની છે અને એટલે જ આપણે આ હિયરિંગ લોસને ઇમરજન્સી તરીકે ગણવાની છે. હવે બીજો પ્રશ્ન જે તમારો હોય એ કે મારા બાળકને જો સંભળાતું નથી અને એને સિવિયર કે પ્રોફાઉન્ડ હિયરિંગ લોસ છે તો એના માટે કઈ ઉંમરે ઇમ્પ્લાન્ટ કરવું એ સૌથી હિતાવહ છે. તો ચલો આપણે આના વિશે ખૂબ જ અગત્યનો મુદ્દો સમજીએ, જે વર્ષોના રિસર્ચ અને લાખો લોકોની મહેનત અને જિંદગીના અથાક મહેનત પછી આ પ્રોટોકોલ બનાવ્યો છે, જેને આપણે જોઈન્ટ કમિટી ઓફ ઇન્ફન્ટ હિયરિંગ પ્રોટોકોલ કહીએ છીએ. આ પ્રોટોકોલ બહુ જ બધા એડવાન્સ વેસ્ટર્ન કન્ટ્રીઝ
સ્ટ્રિક્ટલી ફોલો કરે છે. જેમ કે અમેરિકા, કેનેડા, આખું યુરોપ, ઓસ્ટ્રેલિયા, જાપાન, આ બધા જ કન્ટ્રીઝ આ પ્રોટોકોલના માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરીને એને ફોલો કરે છે. તો એ પ્રોટોકોલ શું છે કે જો બાળકનું જન્મ થાય અને એને હોસ્પિટલમાંથી રજા મળે અને મોડામાં મોડું 1 મહિનાની ઉંમર પહેલા એનું હિયરિંગ ચેક થઈ જાય કે બાળક નોર્મલ સાંભળે છે કે બાળકને સાંભળવામાં કોઈ પ્રોબ્લેમ છે, એટલે 1 મહિનાની અંદર એના પેરેન્ટ્સ ને ખબર પડી જાય કે આ બાળકને સાંભળવાની શક્તિ નોર્મલ છે, બંને કાનમાં કે એક કાનમાં કોઈ પ્રોબ્લેમ છે, એ વિશે 1 મહિનાની પહેલા ખબર પડી જાય. અને જો ખબર પડે તો 3 મહિનાની ઉંમર પહેલા અને બીજા એડવાન્સ ટેસ્ટ થકી આપણે કન્ફર્મ કરી લેવાનું હોય છે કે ના, જે બહેરાશ બાળકને આ રિપોર્ટમાં આવી છે એ શ્યોર છે. અને આના માટે આપણે કન્ફર્મ કરવા માટે અમુક ટેસ્ટ છે જે 3 મહિનાની ઉંમર પહેલા વાલીને અને એના હેલ્થકેર પ્રોફેશનલ્સને ખબર પડી જાય કે ના, આ બાળકને સાંભળવામાં કોઈક પ્રોબ્લેમ છે. અને જો આ પ્રોબ્લેમ હોય તો 6 મહિનાની ઉંમર પહેલા આ બાળકને આપણે વહેલામાં વહેલું એક્શન લેવાનું છે કે એને આપણે કોઈ બી પ્રકારે અવાજ પાછો એના બ્રેન સુધી પહોંચે એના માટે એક્શન લઈ લેવાની છે. એટલે 6 મહિનાની ઉંમર પહેલા જો બાળકને બહેરાશ હોય તો એટલીસ્ટ કોઈ બી પ્રકારે એના કાન થકી બ્રેનને અવાજ મળવો જરૂરી છે. એટલે આને આપણે 1-3-6 પ્રોટોકોલ કહીએ છીએ. એટલે તો પછી જો એનો મતલબ એવું થાય કે આપણા બાળકને 6 મહિના પહેલા સર્જરી કરી દેવી જોઈએ. એટલે એના માટે આપણે આ પ્રશ્નનો જવાબ આગળ જોઈશું કે જો આપણે રાહ જોઈએ તો શું થાય છે. બાળક જ્યારે જન્મે ત્યારે આપણા બધાનું બ્રેન એ સુપર કોમ્પ્યુટર જેવું છે. આ બ્રેન એ આપણા બ્રેનના જુદા જુદા પાર્ટ્સને બ્રેને અલગ અલગ કામ સોંપી દીધા છે. અલગ અલગ, જેમ કોમ્પ્યુટરમાં ફોલ્ડર્સ બનાવી દઈએ એમ. જેમ તમને આ ફિગરમાં દેખાય છે કે જે યેલો ભાગ છે એને ઓડિટરી કોર્ટેક્સ કહેવાય છે. એટલે આ બ્રેનનો ભાગ માત્ર ને માત્ર સાંભળવાના લગતા ઇન્ફોર્મેશન ને ઇનપુટ તરીકે લે છે, એને સમજવાની શક્તિ ડેવલપ કરે છે અને પછી આ આઉટપુટ એ જુદા જુદા બ્રેનના એરિયામાં સિગ્નલ્સ તરીકે મોકલે છે. એ જ રીતે તમે જોશો તો બ્લુ એરિયા છે એ વિઝ્યુઅલ કોર્ટેક્સ છે. એટલે અહીંયા આપણા આંખથી જે બી દ્રષ્ટિ ડેવલપ છે એ બધી આ એરિયામાં જઈને ત્યાં એનું ઇન્ફોર્મેશન પ્રોસેસ થાય છે. હવે જો આપણું બાળક જન્મથી સાંભળતું નથી, એટલે ઓલરેડી બીજા બાળક તો માતાના પેટથી જ સાંભળતા થઈ ગયા છે અને ત્યારથી જ એનું બ્રેનમાં આ સિગ્નલ પહોંચવા માંડ્યા છે. જ્યારે બાળક આપણને ખબર પડે કે નથી સાંભળતું ત્યારે એ બ્રેનના સેલ્સ ને ઓલમોસ્ટ 4 થી 6 મહિનાથી એ સિગ્નલ મળતા નથી. અને બ્રેન એ બહુ જ વોલેટાઇલ વસ્તુ છે. એટલે જો એને કોઈ બી ભાગ એનો વપરાતો ના દેખાય, એને ખબર પડે, અને આજુબાજુ વાળા એરિયા જે છે એ બહુ જ એક્ટિવ એરિયા છે, તો એમને ખબર પડે કે જે બ્રેન સેલ્સ અહીંયા કોઈ સિગ્નલ આવતી જ નથી, એ કાંઈ કામ કરતા જ નથી, તો ધીરે ધીરે જે વિઝ્યુઅલ કોર્ટેક્સ છે, જે જોવાની દ્રષ્ટિનું કોર્ટેક્સ, એ ધીરે ધીરે આપણા સાંભળવાના કોર્ટેક્સને એક કોન્કર કરવા માંડે છે. એટલે એના ઉપર કબજો લેવા માંડે છે. અને આને શરૂઆતમાં પહેલા 2 થી 3 મહિનામાં જ 90% કબજો લઈ લે છે. 2 થી 3 વર્ષમાં, જેવું આપણે પહેલા સમજ્યા. એટલે આપણે જોઈશું કે જ્યારે આ પેરેન્ટ્સને હું મળું છું તો એ કે મારું બાળક તો ખૂબ ચપળ છે, એ ઈશારામાં જ બધું સમજી જાય છે. પણ એટલે સમજે છે કારણ કે એનું વિઝ્યુઅલ કોર્ટેક્સ સ્ટ્રોંગ થતું જાય છે. પણ એઝ અ પેરેન્ટ, એઝ અ વાલી અને એઝ અ ડોક્ટર આપણા બધાની એ ફરજમાં આવે છે કે આપણે આવું ના થવા દઈએ. જો આ 100% ઓડિટરી કોર્ટેક્સને કોન્કર કરી લેશે, એના પર કબજો ધરાવી દેશે, તો પછી આપણે એને ગમે તેવી રીતે સાંભળવાના ઇન્ફોર્મેશન આપીશું પણ એ સમજી નહીં શકે. અને લગભગ 5 વર્ષની ઉંમરની આજુબાજુમાં આ વિઝ્યુઅલ કોર્ટેક્સ કમ્પ્લીટલી એના સાંભળવાના કોર્ટેક્સનો કબજો કરી લે છે. એટલે આપણી સાથે ટાઈમ ઓછો છે. કબજો કરવાની શરૂઆત પહેલા 3-4 મહિનાથી ચાલુ થઈ જાય છે અને 4 થી 5 વર્ષે તો એ કમ્પ્લીટ થઈ જાય છે. એટલે આના પહેલા આપણે જો 3 વર્ષની ઉંમર પહેલા જ એક્શન કરીશું તો જ આપણે આ રોકી શકીશું. તો હવે શું ફાયદા છે જલ્દી કરવાના એ જાણી લઈએ આપણે. આના ફાયદા જ ફાયદા છે. સૌથી મોટો ફાયદો છે એના માટે કે સાંભળશે તો સમજશે અને સમજશે તો બોલશે. એટલે એના સાંભળવા અને ભાષાના ઉપયોગમાં
જેટલું બને એટલું વહેલું કરવું એ એના માટે આખી અત્યારે નહીં પણ આખી જિંદગી માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ કરે છે. બીજો જે ભાગ છે કે આપણે જો આપણા બાળકને બેસ્ટ બનાવવું હોય તો આપણે એમને નોર્મલ સ્કૂલમાં, મેઇન સ્ટ્રીમ સ્કૂલમાં મોકલવી પડશે. તો એ બાળકને નોર્મલ સ્કૂલમાં મોકલવા માટે એની ભાષા અને એનું સમજ સાંભળવું નોર્મલ હોવું જરૂરી છે. જો આપણે 4 વર્ષની ઉંમર પછી ઇમ્પ્લાન્ટેશન કરાવીએ તો ખાલી 14% બાળકો જ નોર્મલ સ્કૂલમાં જઈ શકે છે. જે 2 થી 4 વર્ષની ઉંમરમાં જો બાળકનું ઇમ્પ્લાન્ટેશન થઈ જાય તો 29%, એટલે ઓલમોસ્ટ ડબલ રેટ થઈ જાય છે નોર્મલ સ્કૂલમાં જવાનો. અને જો આ જ બાળકને આપણે 2 વર્ષની ઉંમરની પહેલા ઇમ્પ્લાન્ટેશન કરી દઈએ તો આ ચાન્સીસ 70% જેવું, એટલે કે 4 વર્ષ પછી અને 2 વર્ષ પહેલામાં 5 ગણો ફરક પડી જાય છે બાળક નોર્મલ સ્કૂલમાં જશે કે નહીં. અને જો એ નોર્મલ સ્કૂલમાં જશે, નોર્મલ બાળકો જોડે નોર્મલ રીતે વ્યવહાર કરશે, કોમ્યુનિકેટ કરશે, તો એની ઓવરઓલ પર્સનાલિટીમાં ખૂબ જ ફરક પડી જશે. જો એ બાળક કોઈ બી બીજા એની ઉંમરના બાળક સાથે વાતચીત કરી શકે, એની સાથે રમી શકે, અને જે બાળક એકલો રહે, એ બંનેમાં ખૂબ ફરક પડી જાય છે એના કોન્ફિડન્સમાં, એના આગળના પર્સનાલિટી ડેવલપમેન્ટમાં અને એની ક્વોલિટી ઓફ લાઈફમાં. કારણ કે પછી એ ધીરે ધીરે કોઈ બી વસ્તુમાં એની ઇન્ફિરિયોરિટી પ્રેઝન્ટ થવા માંડે, એના બીજા ડેવલપમેન્ટમાં બી આની અસર થવા માંડશે. જેવી રીતે કે જો એની ભાષા બરાબર નહીં હોય તો એ નવી ઇન્ફોર્મેશનને પ્રોસેસ કરવામાં લેટ પડશે, એની મેમરી બી એના લીધે અસર થઈ શકે છે, ને ક્યારેક એનું બિહેવિયર બી એકદમ ગુસ્સાવાળું થઈ શકે છે. એટલે જેટલું વહેલું આપણે એક્શન લઈએ એટલી સારી પર્સનાલિટી, એટલી સારી ક્વોલિટી ઓફ લાઈફ બાળકને આપી શકીએ છીએ. અને કયા વાલી એવું નથી ઈચ્છતા કે એમનું બાળક બેસ્ટ ના હોય. તો જો આપણે આજે નહીં ને ક્યારેક તો એક્શન લેવાની જ છે, તો વહેલું કેમ નહીં. અને જેટલું વહેલું ડેવલપમેન્ટ આપણે એક્શન લઈશું એટલું ફાયદો આપણે બાળકના બ્રેન માટે છે. કાન તો પાછળથી બી અવાજને પ્રોસેસ કરી શકશે, પણ જો બ્રેન સમજી નહીં શકે કે આ અવાજનો મતલબ શું છે તો આપણે બહુ જ બધા ઇમ્પોર્ટન્ટ પેરામીટર્સ મિસ કરી જઈશું. અને જેમ આપણે આગળ વાત કરી એમ જો આપણા મૂળિયા વીક હશે તો પછી આખું ઝાડ, જો આપણું ફાઉન્ડેશન વીક હોય તો આખું બિલ્ડિંગ વીક થાય. એટલે ચલો આપણે સાથે મળીને વહેલા એક્શન લઈએ આપણા બાળકના પ્રોગ્રેસ માટે, એને નોર્મલ સ્કૂલમાં એની જિંદગીને નોર્મલ બનાવવા તરફ એને એની સ્કૂલની બસ મિસ ના થવા દઈએ. અને આપણે સમજીએ કે આ બહેરાશ એ એના માટે એક ન્યુરો ડેવલપમેન્ટલ ઇમરજન્સી છે. જો આપણે એક્શન નહીં લઈએ તો આ જીવનું જોખમ તો નથી, પણ હા જરૂર જિંદગીની ક્વોલિટી ઓફ લાઈફને પરમેનન્ટ ડેમેજ કરતું જશે. અને અમુક વસ્તુ જે હમણાં કરી એ પાછી આપણે એને રિવર્સ નહીં કરી શકીએ. એટલે મારું તમને અનુરોધ છે કે પ્લીઝ એક્ટ નાવ. બને એટલું આમાં ટાઈમ નહીં બગાડો અને બાળક માટે વહેલામાં વહેલું એને સાંભળતો કરવો એ તમારો હેતુ રાખો. થેન્ક યુ.